थरात તાલુકાના આંત્રોલ ગામમાં લગ્ન પ્રસંગે એક યુવતીને છેડતીને લઈને મામલો બિચક્યો હતો અને થરાદ પોલીસ મથકે છેડતી કરનાર તત્વોને પકડી પાડવા રજૂઆત કરાઈ હતી. જો કે આ કિસ્સો જુલાઈ માસના 28 તારીખનો છે ત્યારે થરાદના ડોડ ગામમાંથી ઠાકોર સમાજના એક યુવકની જાન આંત્રોલ ગઈ હતી અને આંત્રોલમાં ત્રણ અસામાજિક તત્વોએ ઠાકોર સમાજની યુવતીને છેડતી કરી હતી. જે મામલો વધુ વકરતા થરાદ પોલીસ મથકે પહોંચ્યો છે અને છેડતી કરનાર ત્રણ ઈસમો વિરુદ્ધ છેડતી કર્યા અંગેની ફરિયાદ કરાઈ છે. જ્યારે કે આજે ફરીથી ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં થરાદ પોલીસ મથકે આવી પહોંચ્યા હતા અને આ મામલે કાર્યવાહી કરવા માંગ કરી હતી તેમજ લૂંટનો ગુનો નોંધવા માટે પણ લેખિત રજૂઆત કરી હતી અને જો આ અંગે 10 દિવસમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. વધુમાં પીઆઈ કે એસ ચૌધરીએ જણાવ્યું હતું કે આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને છેડતી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું હતું. તારીખ 28ના રોજ થરાદ તાલુકાના ડોડગામથી આંત્રોલ મુકામે ઠાકોર સમાજનો ગરીબ પરિવારનો દીકરો જાન લઈને પરણવા માટે ગયા હતા અને એ વખતે આંત્રોલ ગામના અમુક અસામાજિક તત્વોએ 50થી વધારે લોકોનું ટોળું બનાવી અને એ જાન ઉપર અત્યાચાર કર્યો હતો. એમને માર માર્યા હતા. જાનની અંદર સવાર બેન દીકરીઓને વિવિધ શબ્દોમાં ગાળો બોલી હતી. એમના હાથ ખેંચ્યા હતા એટલે ખૂબ એમને તકલીફ આપી હતી અને જાનમાં જે સવાર હતા બાળકો દીકરો એમને પણ માર મારી હતી. એમને ચિચારીઓ પાડતા હતા છતાં એમને માફ નહોતા કરવામાં આવ્યા કોઈ પણ ગુના વગર. અને જાનમાં સવાર 60 વર્ષના વૃદ્ધો જેઓ બીજા દિવસે 8 વાગીને રાતના 2-2 વાગે 40 કિલોમીટરનું અંતર કાપીને ઘેર પહોંચ્યા. આવી વિપરીત પરિસ્થિતિ નિર્માણ થઈ હતી અને એ જે આ 50નું ટોળું હતું એ ટોળાએ અત્યાચાર કર્યો તો એના વિરુદ્ધમાં અમે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને એ આરોપીઓ બેફામ ફરી રહ્યા છે એટલે એમને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે. એના માટે અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને સાહેબે અમને 10 દિવસની મોહલત આપી છે કે 10 દિવસની અંદર એ આરોપીઓને અમે ચાર્જશીટ તૈયાર કરીને જે તે સજા કરવાની થાય છે સજા કરશું. એટલે અમે 10 દિવસની મોહલતને માન્ય રાખી છે. 10 દિવસની અંદર જો આ કામ ના થયું તો આગામી દિવસોની અંદર અમે આ જે કામ છે એને લઈને ઉગ્ર આંદોલન કરશું અને કાળા વાવટા ફરકાવીને વિરોધ પ્રદર્શન કરશું અને પાછળથી જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થશે એ પરિસ્થિતિની નિર્માણ થાય એની જવાબદારી તંત્રની રહેશે.